બાવન પત્તાના ઢગમાંથી પત્તું ખેંચવામાં આવે છે. પેલા તો બાવન પત્તા છે, ચાર પ્રકારના પત્તા છે, દરેક પ્રકારના 13 પાના છે, હાર્ટ, સ્પીડ, ક્લબ અને ડાયમંડ, એટલે લાલ, કાળી, પલ્લાઈ અને ચટ્ટાઈ. હાર્ટ કાળી ફલ્લાઈ અને ચટ્ટાઈ. જો આ રીતે ટોટલ આપણી પાસે એક પાનાની જોડમાં 52 પત્તા હોય છે અને 52 પત્તામાંથી ચાર પ્રકારના પાના હોય છે, લાલ, કાળી, ફલ્લાઈ અને ચટ્ટાઈ, જે લખતા હોય તે ચટ્ટાઈ જે લખતા હોય, બરાબર. હવે ટોટલ લખ્યું છે અહીંયા, 52 પત્તાના ઢગમાંથી એક પત્તું ખેંચવામાં આવે છે, તો યુ બરાબર, ચલો પહેલો યુ લખવાનો છે, તમને કીધો છે યુ લખો. એક પત્તું ખેંચવામાં આવે છે તો કયું પત્તું હોય શકે? એ લાલનું પણ હોય શકે, કાળીનું પણ હોય શકે. ધ્યાન આપો, H1, H2, H1 ના H10 સુધીના પત્તા છે, પછી HJ, HQ અને HK, બરાબર. પછી સ્પેડ S1, S2 થી S10 સુધી, પછી SJ, SQ અને SK, પછી C1, C2 થી C10 સુધી, પછી CJ, CQ અને CK, પછી D1 અને D2 થી D10 સુધી, પછી DJ, DQ અને DK. ટોટલ આપણી પાસે 52 પત્તા છે. હવે એ બરાબર પત્તું ખેંચવામાં આવેલું પત્તું કાળીનું હોય, તે ઘટનાને એ કહીએ, એ એટલે પત્તું કાળીનું હોય. કાળીના પત્તા કેટલા જુઓ, કાળીના પત્તા જુઓ, કાળીના પત્તા કયા? સ્પીડ S1 થી S10, SJ, SQ અને SK, ટોટલ 30. ચલો પછી ત્રીજો નંબર, પત્તું 1 થી 10 સુધીની સંખ્યા દર્શાવતું હોય, એટલે ચહેરા વાળું ના હોય, પત્તું 1 થી 10 સુધીની સંખ્યા દર્શાવતું હોય. પત્તું 1 થી 10 સુધીની સંખ્યા દર્શાવતું હોય, એની ઘટના બી લેવાની છે. તો બી માં કયા કયા જુઓ, 1 થી 10 તો H1 થી H10, પછી S1 થી S10, C1 થી C10 અને D1 થી D10. ચલો પછી નંબર 4, એ યોગ બી શોધવાનું છે. એ યોગ બીમાં, એમાં અને બીમાં બંનેમાં કોમન હોય એવા એક વાર લખવાના છે. તો ચલો ચલો, H1 થી H10, પછી S1 થી S10 આ કોમન છે, S1 થી S10 એક વાર લખી દો, પછી ઉપર જે SJ, SQ અને SK લખી નાખો, પછી અહીંયા C1 થી C10 અને D1 થી D10. જો બંનેમાં આટલા કોમન હતા, આ કોમન એક વાર લખ્યા, બાકીના બધા લખી નાખ્યા અને આ પણ લખી નાખ્યા, એટલે તમારી પાસે એ યોગ બી. હવે લખો એ છેદ બી શોધો. એ છેદ બી
बनने मा कॉमन तो बनने मा कॉमन तो आ बे छे S1 थी S10 S1 थी S10 आ बनने मा कॉमन चलो पछी B डैश हो दो B डैश बिना घटको U માં આવેલા છે તે સિવાયના ઘટકો તો H1 થી H3 ના બધા કાઢી નાખો આટલા પત્તા જતા રહેશે આજે વધ્યા ચહેરા વાળા પત્તા એને બધા B' કહેવાશે એટલે HJ HQ અને HK પછી SJ SQ અને SK પછી CJ CQ અને CK પછી BJ BQ અને DK ટોટલ 50 થશે ચલો હવે દાખલા નંબર 12 માં એક યાદચ્છિક પ્રયોગમાં ઘટનાઓ છે A1 A2 નીચે મુજબ છે આ પરથી A1 યોગ A2 અને A1 છેદ A2 શોધવાના છે હવે A1 આપણને આપેલા છે A1 નું માપ જુઓ 0 થી 5 વચ્ચેની સંખ્યાઓ 0 less than x less than 5 0 થી 5 વચ્ચેની સંખ્યાઓ કઈ કઈ તો 1 2 3 ને 4 0 less than x less than 5 0 થી 5 વચ્ચેની સંખ્યાઓ 0 ને 5 નહીં A2 માં જુઓ -1 થી 3 વચ્ચેની સંખ્યાઓ -1 થી 3 વચ્ચે -1 પછી આવે 0 1 2 3 નહીં હવે A1 છેદ A2 અને A1 યોગ A2 A1 છેદ A2 ચલો બંનેમાં કોમન કોમન કયા તો 1 અને 2 બંનેમાં કોમન તો A1 છેદ A2 1 અને 2 અને A1 યોગ A2 એટલે કોમન છે તો ખરા એ સિવાયના બધા તો જો આપણે લાઇન્સ લખીએ તો કે પહેલા 0 આવશે પછી 1 પછી 2 3 અને 4 જો એમાં 1 અને 2 કોમન છે એકવાર લખાઈ ગયા चलो दाखला नंबर 13 A1 છેદ A2 ને A1 યોગ A2 શોધવાના છે આપણે A1 બરાબર છે 2 less than x less than 6 2 less than equal to x 2 A1 માં આવું આપ્યું છે 2 less than equal to x less than 6 એનો મતલબ 2 નો સમાવેશ થશે પણ 6 નો સમાવેશ નહીં થાય તો A1 બરાબર 2 3 4 અને 5 A1 બરાબર 2 3 4 5 6 નહીં હવે A2 બરાબર 3 less than x less than 9 આવું આપેલું છે તો 3 less than x less than 9 એ 3 થી 9 ની વચ્ચેની સંખ્યાઓ તો 3 થી 9 ની વચ્ચેની સંખ્યાઓ એટલે 4 5 6 7 8 હવે A1 છેદ એક વાર તો 2 3 4 5 6 7 8 દાખલા નંબર 14 એમાં એક યાદચ્છિક પ્રયોગનો નિદર્શકાશ યુ છે તેની કોઈ ઘટના એ નીચે મુજબ વ્યાખ્યાયિત છે એને પૂરક ઘટના એ ડેશ મેળવવાનું છે તમા પૂરક ઘટના એ ડેશ મેળવો લખેલું છે પૂરક ઘટના એ ડેશ મેળવો બસ હવે તમને યુ બરાબર અહીં આપ્યું છે 0 1 2 3 થી 10 તો યુ આપ્યું છે પહેલા જુઓ યુ માં પૂરક ઘટના એડેશ મેળવવા માટે યુ છે 0 1 2 10 સુધી અને એ બરાબર 2 4 6 આપેલા છે હવે એડેશ મેળવો તો એડેશ મેળવવા માટે એના ઘટકો યુ માં આવેલા છે તે સિવાયના ન ઘટકો 2 4 6 કાઢી નાખો બાકી ન લખો 0 1 2 તો છે નહીં લેવાનું 3 4 છે 5 છ છે 7 8 9 અને 10 ચલો પછી
15 નંબર અહીંયા પણ તમારે ઘટના એડેશ મેળવવાની છે પૂરક ઘટના અહીંયા પણ પૂરક ઘટના એડેશ મેળવો u બરાબર તમને આપ્યું છે લખવા ધ્યાન રાખ સમજવાનું 0 લેસ ધેન x લેસ ધેન 1 એવું સમજી લો અને a બરાબર મને જવાબ આપ્યો છે 1/2 less than equal to x less than 1 થોડો વિચાર કરો કે આમાં શું કરવાનું એડેશ મેળવવાનું છે એડેશ શું આવશે બરાબર હું લખું છું તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું પણ પહેલા તમને ખ્યાલ ન પણ આવતો ચિંતા ન કરતા 0 less than x less than 1/2 પછી 1/2 less than equal to x less than 1 आने तमे ए साथे सरखाओ तो एडेश तमारो आवे छे एना घटको युमा छे के सिवाय ना एना घटक ना काटक करने का वजह केला 0 less than x less than 1/2 आ जवाब बदे छे अगणांतक आ जवाब के बदे आयो तो जो मैं कशुज नथी करी 0 थी 1 ना भाग पाड्या छे अहीं लख्यु 0 थी 1 वच्चे नी संख्या अने अहीं लख्यु 1 દૂતીયાંશ ના ખબર પડે 0.5 થી 1 સુધી ની સંખ્યા તો 0 થી 1 વચ્ચેની સંખ્યા તો 0 0.5 થી 1 સુધી સંખ્યા કાઢી નાખો તો વધે કેટલા તો સાહેબ 0 થી શરૂ થાય તો 0 થી 0.5 સુધીની સંખ્યા 0 થી 0.5 સુધીની સંખ્યા બરાબર એવી રીતે સિમ્પલ મે આ u ના બે ભાગ પાડ્યા જો એનો જે ભાગ હતો પહેલા લખી નાખો સમજી લે આ વસ્તુ તો 0 થી 1 દૂતીયાંશ લખી નાખ્યા પછી 1 દૂતીયાંશ સમાન સહી નથી થતો 0 થી 1 દૂતીયાંશ વચ્ચેની સંખ્યા પછી અહીંયા 1 દૂતીયાંશ થી 1 સુધીની સંખ્યા 1 દૂતીયાંશ સમાન સહીમાં થાય છે અને પછી આ બંનેમાં કોમન હતું એ કાઢી નાખ્યું આ તો વધ્યું શું જે વધ્યું એ ડેશ એ રીતે લખ્યું